થઈ રહ્યો છે અને આ તમામનો શિકાર સુરતના માસૂમ સ્થાનિકો બની રહ્યા છે. તો જોઈએ આજના દિવસમાં કેટલા ગુના બન્યા અને પોલીસે કેટલા ગુનાનો ઉકેલ લાવી કેટલા આરોપીઓની ધરપકડ કરી. ઉધનાની લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતો ધરમ મુકેશ રાણા, ભાઠીના રણછોડ નગરમાં રહેતો રાકેશ ઉર્ફે લાલુ ભીખાભાઈ નાયકા તેમજ ઉધનાની કરજરવાડ ઝુંપડપટ્ટીમાં અશોક સમુરાત રાજનને અડાજણ પોલીસે મોબાઈલ ચોરીના ગુનામાં ઝડપી પાડી જેલ ભેગો કર્યો છે. રાંદેરના પાલનપુર પાટિયા નજીક આવેલ શ્રી કૃષ્ણ લિમિટેડની દુકાન સહિત આજુબાજુમાં આવેલ અન્ય દુકાનોમાં રાત્રિ દરમિયાન ચોરી થવા પામી હતી. અજાણ્યા ઇસમોને 6 દુકાને નિશાન બનાવી શટર ઊંચા કરી કુલ ₹30,000ની મત્તા ચોરી કરી હતી, જેને લઈ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી. પાંડેસરાની આશાપુરામાં રહેતો સૂરજ ઉર્ફે ડોન પ્રભુનાથ દુબે તથા પાંડેસરાના સનાતનનગરમાં રહેતો રિક્ષા ડ્રાઈવર વિકાસ જનાર્દન ભારતીને પાંડેસરા પોલીસે ચોરીના ગુનામાં ઝડપી પાડ્યા છે. રાંદેર પાલનપુર પાટિયા નજીક આવેલ એવરગ્રીન બેકર્સ તથા બાજુમાં આવેલ દુકાન નંબર 8 અને 9 ચોરી થઈ હતી. અંદાજીત 3 અજાણ્યા ઇસમોએ ફરિયાદીની દુકાનના કેસ કાઉન્ટરમાં મૂકેલ રોકડ ₹24,000 તેમજ બાજુની બે દુકાનમાંથી ₹5,000 લઈ ફરાર થઈ ગયા હતા, જે બાબતે પોલીસ ફરિયાદ થઈ હતી. સુરતના બાપુનગર મગદલ્લા ગામ ખાતે રહેતા મનોજ રંજન કુમાર સિંહ પાટીલ પ્રોવિઝન સ્ટોરની સામે રોડ પર પસાર થતા હતા ત્યારે પાછળથી બાઇક પર સવાર 3 અજાણ્યા ઇસમો હાથમાં રહેલ મોબાઈલ ફોન ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેની જાણ ઉમરા પોલીસ મથકમાં કરવામાં આવી હતી.